ફંદી માત્રમ બાળકો, આજનો આપણો વિષય છે અંગ્રેજી ભાગ બે. તો બધા બાળકો તમારા પાઠ્ય પુસ્તકમાં પાના નંબર 22 ખોલજો. બધાને હવે ખોલતા આવડી જ ગયું છે. બે બગડા 22. જો બાળકો, આ છે પાના નંબર 22. તમે બધાએ ખોલી પણ નાખ્યું હશે. હવે જરાક પાના નંબર 22 ઉપર આપણે ધ્યાન આપીશું. અહીં લખ્યું છે CW એટલે કે ક્લાસવર્ક. તમારે બધાએ મારી સાથે પાના નંબર 20 ભણવાનું છે. અહીંયા લાલ કલરથી કંઈક લખેલું છે, તો બધા આપણે વાંચીએ. પુનરાવર્તન. બાળકો, અત્યાર લગીને તમે નંબર્સ બન્યા, આલ્ફાબેટ બન્યા, તો તેનું થોડું થોડું પુનરાવર્તન અહીંયા કરવાનું છે. હવે અહીંયા આપેલી આ સૂચનાને આપણે વાંચીએ. સ્મોલ આલ્ફાબેટ લખો. જો બાળકો, તમને અહીંયા ઘણા બધા બોક્સ આપ્યા છે. પહેલી લાઈન તમે જોઈ શકો તો તમને સ્મોલ આલ્ફાબેટ લખેલા છે, તો તે તમારે જોઈ જોઈને લખવાનું છે. જો એની બાજુમાં બે લાઈન છે ને, તેમાં ટપકા વાઇઝ લખેલું છે, તો તમારે ટપકાને ઘૂંટવાના છે અને બાજુમાં જાતે પણ લખવાનું છે. પણ આપણે હવે શરૂ કરીએ. તો પહેલા ખાના ઉપર આંગળી. જો પહેલા ખાનામાં કયો સ્મોલ આલ્ફાબેટ છે, જરાક ઓળખો. અરે અરે, ધ્યાનથી જુઓ એટલે તમને ઓળખાઈ જશે. આ કયો સ્મોલ આલ્ફાબેટ છે? હા, એન ફોર નેસ્ટ. બરાબર, નેસ્ટ એટલે માળો. એન ફોર નેસ્ટ. હવે બધા એન ફોર નેસ્ટને ઘૂંટો અને આગળ લખો. જો એન ફોર નેસ્ટની કંઈ ના કહો, એને સીધી લીટીને પછી આવી રીતે વાંકું. નથી તમારે ઉપરની લીટીમાં લખવાનું કે નથી નીચેની, તમારે માત્ર ને માત્ર વચ્ચે ખાનાવાળી લીટી છે ને, તેમાં જ લખવાનું છે. હવે બધા બોલીને લખો. એન ફોર નેસ્ટ, એન ફોર નેસ્ટ. હવે જો એની બાજુમાં ત્રણ ખાના છે ને, તેમાં તમારે જાતે લખવાનું છે. તો બધા બોલીને લખો. જોજો બાળકો, તમારે નથી ઉપરના ખાનામાં કે નીચેના ખાનામાં, તમારે માત્ર વચ્ચે વાદળી કલરની લીટી છે ને, તેમાં જ લખવાનું છે. આવી રીતે એન ફોર નેસ્ટ, એન ફોર નેસ્ટ, એન ફોર નેસ્ટ. પહેલી લીટી પૂર્ણ થઈ ગઈ. હવે જરાક બીજી જોઈએ. બીજો સ્મોલ આલ્ફાબેટ કયો છે? હા, ઓ ફોર ઓરેન્જ. આ તો બધાને જ આવડે. માત્ર ઝીરોની જેમ જ કરવાનું છે. પણ નથી તમારે ઉપરવાળી ખાનાવાળી લીટીમાં લખવાનું કે નથી નીચેની, માત્ર વચ્ચે વાદળી કલરની લીટી છે ને, તેને અડીને જ લખવાનું છે. તો બધા બોલીને લખો. ઓ ફોર ઓરેન્જ, ઓ ફોર ઓરેન્જ, ઓ ફોર ઓરેન્જ, ઓ ફોર ઓરેન્જ, ઓ ફોર ઓરેન્જ. થઈ ગયું ને? કેટલું સહેલું છે. હવે આપણે ત્રીજી લીટી લખીશું. હવે કયો આલ્ફાબેટ છે? પી ફોર પેરોટ. તમે જોઈ શકો છો કે તમારે નીચેના બે ખાનાનો જ ઉપયોગ કરવાનો છે. આવી રીતે સીધી લીટી અને વચ્ચે અડી ખાનાવાળી લીટીમાં આવી રીતે અડધી ગોળ. ઉપરના ખાનામાં કંઈ પણ લખવાનું નથી. તો બની ગયો પી ફોર પેરોટ. તો બધા બોલીને લખો. પી ફોર પેરોટ. હવે જાતે ત્રણ ખાનામાં લખો. કેવી રીતે? આ વાદળી કલરથી રેડ કલરની લીટી છે ને, ત્યાં સુધી આમ સીધી લીટી અને વચ્ચે આવી રીતે અડધી ગોળ. બધાને આવડે જ છે. તો બધા બોલીને લખો. પી ફોર પેરોટ, પી ફોર પેરોટ, પી ફોર પેરોટ. થઈ ગયું ને? ક્યુ ફોર ક્વીન. પી ફોર પેરોટ અને ક્યુ ફોર ક્વીનમાં શું ફરક છે? પી ફોર પેરોટનું મોઢું એટલે કે એનું અર્ધગોળ જમણી બાજુ છે, જ્યારે ક્યુ ફોર ક્વીનનું મોઢું એટલે કે એનું અર્ધગોળ ડાબી બાજુ છે. તો આવી રીતે યાદ રાખવાનું છે. બંને આવી રીતે લખાય. નીચેના બંને ખાનાનો ઉપયોગ કરીને આમ સીધી લીટી, પણ બંનેનું અર્ધગોળ એકબીજાની વિરુદ્ધ દિશામાં હશે. એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ચલો બાળકો, બોલીને લખો. ક્યુ ફોર ક્વીન, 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 ક્યુ ફોર ક્વીન. થઈ ગયું ને? હવે આવે છે કયો આલ્ફાબેટ? આર ફોર રેબિટ. નથી ઉપરના ખાનામાં લખવાનું કે નથી નીચેના ખાનામાં? તો બધાએ
तो मारे वच्चेना ज खाना में लखवानु छे। केवी रीते लखशो? आम सीधी लीटी अने उपरथी थोड़ूक आवी रीते वाकू। हवे बोलीने लखो, आर फोर रेबिट, आर फोर रेबिट, आर फोर रेबिट, आर फोर रेबिट। થઈ ગયું ને? કેટલું સહેલું! હવે આપણે ફરીથી સ્મોલ આલ્ફાબેટ બોલી છે। એન ફોર નેસ્ટ, ઓ ફોર ઓરેન્જ, પી ફોર પેરોટ, ક્યુ ફોર ક્વીન, આર ફોર રેબિટ। અરે વાહ! હવે આપણે બીજી પ્રવૃત્તિઓ જોઈએ। જો અહીંયા સૂચના આપી છે, જરાક વાંચી, સરખા નંબર શોધી તેના ફરતું ગોળ કરો। સરખા નંબર શોધવાના છે અને પછી ગોળ કરવાનો છે। જો તમને એક સરસ મજાનું પહેલા બોક્સ આપેલું છે, એમાં 3131 લખેલું છે। તમને સામે ઘણા બધા નંબર્સ આપેલા છે એક લાંબી લીટીમાં, એમાં તમારે 3131 શોધવાનો છે। અને જ્યારે મળી જાય ને તો તેના ઉપર શું કરવાનું છે? ગોળ કરવાનું છે। જો બાળકો પહેલી લાઇનમાં 3131 શોધીને પણ આપ્યું છે અને ગોળ પણ કરીને આપેલું છે, તેવી રીતે તમારે બીજી લાઇનો કરવાની છે। તો આપણે શરૂ કરીએ બીજી લાઇન। અહીંયા કયો નંબર લખ્યો છે પહેલા ઓળખો। 3838, વેરી ગુડ। હવે 3838 ને આપણે આ આપેલી લીટીમાં શોધવાનું છે। ચલો શોધીએ, શું આ 3838 છે? નહીં, આ તો 40 છે, 4040। 3 તો છે પણ બાજુમાં 8 નથી, 3434 છે। શું આ છે? આ તો 3636 છે। આપણે તો શું શોધવાનું છે? 3838। હવે જરાક જુઓ અહીંયા 3838, અરે વાહ, મળી ગયું। તો બધાએ આવી રીતે સર્કલ કરવાનું છે। પણ બાળકો, તમે જ્યારે પણ સર્કલ કરો ને તો તેની અંદર તમારો નંબર આવી જવો જોઈએ। બધા આવી રીતે સર્કલ કર્યું, હવે એની પછીની લાઈન। હવે કયો નંબર આપેલો છે જરાક ઓળખો। 3737, 37 ને શોધો બધા। ચલો, શું આ 37 છે? ના, યા તો 35 છે। શું આ 37 છે? 32, આ તો 3232 છે, આપણને શું આ 37 છે? 3636, આ તો 36 છે। હવે છેલ્લે જુઓ, 3737, અરે વાહ, આપણને મળી ગયું। તો બધા ફટાફટ આવી રીતે ગોળ કરી નાખો। હવે છેલ્લી લીટી 3232, 3232। તો બધા બાળકો 3232 શોધો। અરે અરે, આપણે શોધીએ, 3131 છે, આ તો બિલકુલ નથી, આ તો બે વાર, 3333 છે, આપણને 3232, અરે વાહ, મળી ગયું। તેની પર સર્કલ કરી નાખજો। હવે છેલ્લો નંબર બી જોઈ લો, આ તો 39 છે, એટલે આ નથી। જોયું ને બાળકો કેટલું સહેલું છે? તમને બધાને આવી રીતે સર્કલ કરતા આવડે જ છે। આપણું પાના નંબર 22 અહીંયા પૂર્ણ થાય છે। હવે જરાક બાજુમાં પાના નંબર 23ને જોજો બાળકો। આ પેજ તમારે હોમવર્કમાં કરવાનું છે। અહીં પણ તમને સ્મોલ આલ્ફાબેટ આપેલા છે, તે તમારે જોઈ જોઈને લખવાના છે અને નીચે જે નંબર્સ આપ્યા છે તે શોધીને તમારે સર્કલ કરવાનું છે। વાલીને જણાવવાનું કે તમારા બાળકોને પાના નંબર 23 હોમવર્કમાં પૂર્ણ કરાવું અને બાળકોને આલ્ફાબેટ અને નંબર્સની માહિતી વધુ ને વધુ આપી। ચાલો બાળકો, આપણે પાછા મળીશું, આવજો, વંદે માતરમ।